विषय नामना मूल तत्व प्रकरण बे भागीदारी पेढ़ी वार्षिक हिसाब जेमा दाखला नंबर 14 धर्म और कर्म बे भागीदारो छे एमनी भागीदारी पेढ़ी वार्षिक हिसाबो तैयार करवाना छे। तो एना जे पण हवालाओ छे हवालानी समझूती मेळवीशु। पहेलो हवालो छे आकर स्टॉक रूपिया 21,000 छे जेमा स्टेशनरी स्टॉक ना 2,000 समाया। તો કે આખા સ્ટોક કે બે નોટ ક્યાં થાય? તો કે એક વેપાર ખાતાની જમા બાજુ અને બીજું પાકા સવયવા મિત્ર કેરા બાજુ। પણ અહીંયા આ હવાલાને ચાર નોંધ થશે। કેમ ચાર નોંધ થશે? તો કે આખા સ્ટોકમાં સ્ટેશનરીનો સ્ટોક 2000 સમાયેલો છે। તો આખા સ્ટોકમાંથી પહેલા તો આપણે સ્ટેશનરીનો સ્ટોક માઇનસ કરીશું એટલે વેપાર ખાતાની જમા બાજુ આખા સ્ટોક 21,000 માઇનસ સ્ટેશનરીનો સ્ટોક 2000 એટલે આખો સ્ટોક કેટલો લખાશે વેપાર ખાતાની જમા બાજુ? તો કે 19,000 લખાશે। બીજી નોંધ, તો કે બીજી નોંધ થશે પાકા સરવૈયામાં મિલકત લેવા બાજુ આખો સ્ટોક 19,000। આ બે નોંધો ખરી, પણ સ્ટેશનરીનો સ્ટોક સમાયેલો છે એની પાછળ બીજી નોંધ થશે। તો કે એક નોંધ પાકા સરવૈયામાં મિલકત લેવા બાજુ આપણે જોયું કે 19,000 છે, તો એ જ રીતે સ્ટેશનરીનો સ્ટોક સ્ટોક શબ્દ છે। તો સ્ટોક ક્યાં લખાય? તો કે મિલકત લેવા તરીકે। તો પાકા સરવૈયામાં મિલકત લેવા બાજુ સ્ટેશનરીનો સ્ટોક 2000 લખીશું અને સ્ટેશનરીના સ્ટોકની બીજી નોંધ, તો કે સ્ટેશનરી ખર્ચ, સ્ટેશનરી ખર્ચ ક્યાં લખાય? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ સ્ટેશનરી ખર્ચ 7,000, એમાંથી સ્ટોક માઇનસ કરીશું 2,000 એટલે સ્ટેશનરી ખર્ચ થશે 5,000। તો આ રીતે જ્યારે આખા સ્ટોકમાં સ્ટેશનરીનો સ્ટોક સમાયેલો હોય ત્યારે એની ચાર નોંધ થાય। એક નોંધ વેપાર ખાતાની જમા બાજુ સ્ટોકમાંથી સ્ટેશનરી સ્ટોક માઇનસ કરીને, બીજી નોંધ પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ, અને નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ સ્ટેશનરી ખર્ચમાંથી સ્ટોક માઇનસ કરીને, અને પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ ફરીથી સ્ટેશનરીનો સ્ટોક જે છે એ 2,000 તરીકે દર્શાવશે। બીજો હવાલો, યંત્રો પર ઘસારાનો દર વધારીને 10% કરવાનો છે। વધારીને 10% કરવાનો છે એનો મતલબ કે જૂનો ઘસારો રકમમાં આપેલો છે। તો યંત્ર એ મિલકત છે, તો ક્યાં લખાશે? તો કે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ જાહેરાત કરશો 1/4 ભાગ આવતા વર્ષ માટે લઈ જવાનો છે। તો
જરા